नमस्कार विद्यार्थी मित्रों, कोरोना की महामारी वच्चे सर्जायेली लॉकडाउन परिस्थिति में तक्षशिला विद्यालय बायड़ना ऑनलाइन डिस्टेंस लर्निंग कार्यक्रम में आप सर्वानु हार्दिक स्वागत छे। मित्रों, आज आपणे धोरण 9 में विज्ञान विषय में प्रकरण 5 एनु नाम छे सजीवनो पायानो एकम। एना माटेनो मित्रों लेक्चर 17मो छे। अगाउना लेक्चर में जो तमने ख्याल होय तो आपणे अंतःकोष रस जाळ एना विषे समझ्या हता के एनी रचना केवी छे, एनु स्थान कई जग्याए छे, एना प्रकार केटला छे, एना विषे आपणे समझ्या हता। अने आजे आपणे हवे अंतःकोष रस जाळ एना कार्यो साथे अंतःकोष रस जाळ थियरी नी अंदर एक रिबोसोम्स छे, तो रिबोसोम शू छे ए समझवुं छे, अने पटलनुं जैव संश्लेषण एटले शू एना विषे आपणे समझवुं छे। तो अगाउना लेक्चर में जो तमने ख्याल होय तो आपणे अंतःकोष रस जाळ एनी रचना लांबी बराबर नळाकार गोळाकार कोथळी जेवी रचना धरावे छे। स्थान कई जगह है तो सुकोष केंद्रीय कोषनी अंदर ए जोवा मळे छे। प्रकार केटला हता तो बे, खरबचड़ी अंतःकोष रचना लीसी अंतःकोष रचना। खरबचड़ी अंतःकोष रचना जेने रफ एंडोप्लाज्मिक रेटिक्युलम आरईआर तरीके ओळखवामां आवे छे। लीसी अंतःकोष रचना जेने एसईआर स्मूथ एंडोप्लाज्मिक रेटिक्युलम तरीके ओळखवामां आवे छे। एना विषे वात करी थी बराबर छे। अने आजे आपणे हवे अंतःकोष रचना एना कार्यो विषे आपणे समजवुं छे मित्रों, बराबर छे। तो अहींया पहेलुं कार्य छे के कोष केन्द्र अने कोष रस बराबर अथवा तो कोष रसना विविध प्रदेशोमां द्रव्योना वहन मार्ग तरीकेनुं काम ए अंतःकोष रस जाळ करे छे, बराबर छे। तो आ एनुं कार्य छे बराबर। शुं पहेलुं कार्य के कोष केन्द्र बराबर अने कोष रस वच्चे के कोष रसना विविध प्रदेशोमां द्रव्योना वहन मार्ग तरीके अंदर बहारनो जे वहन मार्ग अंदर बहार आववा माटेनो जे वहन मार्ग एना तरीकेनुं कार्य ए अंतःकोष रस जाळ करे छे, बराबर छे। आ पहेलुं कार्य। बीजुं कार्य, कोषना अगत्यना कार्यमांथी प्रोटीन अने लिपिडनुं निर्माण पण अंतःकोष रस जाळ करे छे, बराबर छे। तो बीजुं कार्य शुं छे तो कोषना अगत्यना कार्य माटे जरूरी कार्य माटे प्रोटीन अने लिपिडनुं निर्माण करे छे, बराबर। त्रीजुं कार्य छे, कोषनी केटलीक जैव रासायणिक प्रवृत्तिओ माटे जैव रासायणिक क्रियाओ माटे अंतःकोष रस जाळ ए बंधारणीय सपाटी पूरी पाडे छे। तो त्रीजुं कार्य एनुं शुं छे तो कोषनी केटलीक जैव रासायणिक प्रवृत्तिओ माटे अंतःकोष रस जाळ ए बंधारणीय सपाटी पूरी पाडे छे, बराबर छे। साथे चौथुं एनुं कार्य छे के पृष्ठवंशी प्राणीओना यकृत कोषोना समूहमां ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિન વિષારી કારક બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે। કોણ ભજવે છે? અંતઃકોષ રસ જાળ, બરોબર છે। પૃષ્ઠવંશી પ્રાણીઓ કે જેની અંદર કરોડરજ્જુ એ સંપૂર્ણપણે વિકાસ પામેલી હોય જેને આપણે પૃષ્ઠવંશી કહીએ છીએ, બરોબર છે। આજ નવમા ધોરણની અંદર જ આપણે સાતમું ચેપ્ટર સજીવોમાં વિવિધતા એમાં આપણે પૃષ્ઠવંશીઓ વિશે આપણે વિગતવાર સમજવાનું છે। તો અહીંયા પૃષ્ઠવંશી પ્રાણીઓ એના યકૃત કોષોના સમૂહમાં જે વિષારી દ્રવ્યો એટલે કે જે નકામા દ્રવ્યો છે અને દવાઓ છે એ દવાઓને બિન વિષારીકારક બનાવવામાં અગત્યની ભૂમિકા અંતઃકોષ રસ જાળ ભજવે છે, બરોબર છે। તો આ એના ચાર કાર્યો થયા, બરોબર। ફરી એક વખત સમજી લઈએ। પહેલું કાર્ય છે કોષ કેન્દ્ર અને કોષ રસ કે કોષ રસના વિવિધ પ્રદેશોમાં દ્રવ્યોના વહન માર્ગ તરીકે અંદર બહાર આવવા માટેનો જે વહન માર્ગ છે એના તરીકેનું કાર્ય અંતઃકોષ રસ જાળ કરે છે। બીજું કાર્ય, કોષના અગત્યના કાર્ય માટે જરૂરી કાર્ય માટે પ્રોટીન અને લિપિડનું નિર્માણ પણ કરે છે। ત્રીજું કાર્ય છે, કોષની જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષ રસ જાળ બંધારણીય સપાટી પૂરી પાડે છે। એટલે જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ થવા માટે સાની જરૂર, કોની સપાટીની? તો અંતઃકોષ રસ જાળ, બરોબર, એની સપાટીની જરૂર પડે છે, બરોબર છે। ચોથું કાર્ય, પૃષ્ઠવંશી પ્રાણીઓ એના યકૃત કોષોના સમૂહમાં વિષારી દ્રવ્યો અને દવાઓને બિન વિષારી કારક બનાવવામાં અગત્યની ભૂમિકા અંતઃકોષ રસ જાળ ભજવે છે, બરોબર છે। તો આપણે એના કાર્યો વિશે સમજ્યા।
અંતકોષ રચનાની જે થિયરી છે એની અંદર રિબોસોમ્સ વિશે આપેલું છે. તો રિબોસોમ મેં અહીંયા અલગથી તમને અહીંયા સમજાવ્યું છે, પણ એ રિબોસોમ એ અંતકોષ રચનાનો જ મુદ્દો છે. બરોબર છે, તમે અલગથી એને ડિવાઇડ ના કરતા, બરોબર, અંતકોષ રચનાનો જ મુદ્દો છે રિબોસોમ અને પટલનું જૈવસંશ્લેષણ. પાઠ્યપુસ્તકની અંદર બંને અંતકોષ રચના થિયરીની અંદર બંને મુદ્દા આપ્યા છે, પણ મેં અહીંયા થોડુંક તમને ખ્યાલ આવે, બરોબર, વધારે માહિતી મળે એટલા માટે અહીંયા રિબોસોમ લખ્યું છે. બરોબર, પણ એ મુદ્દો એ અંતકોષ રચનાનો છે, બરોબર, અલગથી નથી. તો રિબોસોમ એ બધા સક્રિય કોષોમાં આવેલી અંગિકા છે. સક્રિય કોષો બધા કોષોની અંદર આવેલી અંગિકા છે. સાથે આદિકોષ કેન્દ્રિકોષ અને સુકોષ કેન્દ્રિકોષ બંનેમાં રિબોસોમ જોવા મળે છે. આદિકોષ કેન્દ્રિકોષ એટલે જેની અંદર કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય, સુકોષ કેન્દ્રિકોષ જેની અંદર કોષ કેન્દ્ર અથવા તો કોષ કેન્દ્ર પટલ વિકાસ પામેલું છે. બરોબર છે, એની અગાઉના લેક્ચરમાં આપણે વાત કરી ગયેલા છીએ. બરોબર, તો આદિકોષ કેન્દ્રિકોષ અને સુકોષ કેન્દ્રિકોષ બંનેમાં રિબોસોમ જોવા મળે છે. એનું એક કાર્ય છે શું, પ્રોટીન સંશ્લેષણ. બરોબર, એના માટેનું સ્થાન ધરાવે છે. તો પ્રોટીન સંશ્લેષણ પ્રોટીનનું ઉત્પત્તિ માટેનું સ્થાન કોણ ધરાવે છે, રિબોસોમ ધરાવે છે. સાથે રિબોસોમ એ ઈઆરની સપાટી, અહીંયા ઈઆર એટલે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, જેને આપણે ગુજરાતીમાં અંતકોષ રજાળ કહીએ છીએ. બરોબર, તો આ રિબોસોમ ઈઆરની સપાટી પર નાના નાના કણો સ્વરૂપે જોવા મળે છે. એટલે અંતકોષ રજાની સપાટી ઉપર રિબોસોમ એ કણો સ્વરૂપે જોડાયેલ છે. બરોબર છે, તો આપણે રિબોસોમ વિશે સમજ્યા. રિબોસોમ ફરી સમજાવું છું, બધા સક્રિય કોષોમાં આવેલી અંગિકા છે. સાથે આદિકોષ કેન્દ્રિકોષ અને સુકોષ કેન્દ્રિકોષ બંનેમાં જોવા મળે છે. એનું કાર્ય પ્રોટીન સંશ્લેષણ માટેનું એ સ્થાન ધરાવે છે અને અંતકોષ રજાની સપાટી પર કણો સ્વરૂપે જોડાયેલ છે. કોણ જોડાયેલ છે, રિબોસોમ છે. બરોબર, ઓકે. અને એના પછી છે પટલનું જૈવસંશ્લેષણ. આ પણ અંતકોષ રજાનો જ મુદ્દો છે, અલગ થિયરી નથી. બરોબર, તો પટલનું જૈવસંશ્લેષણ એટલે શું, તો કણિકામય અંતકોષ રજા દ્વારા નિર્માણ પામતા પ્રોટીન, સમજો મિત્રો, કણિકામય અંતકોષ રજા એના દ્વારા નિર્માણ પામતું પ્રોટીન અને લીસી અંતકોષ રજા દ્વારા નિર્માણ પામતું લિપિડ. બરોબર છે, કણિકામય અંતકોષ રજા દ્વારા નિર્માણ પામતું પ્રોટીન, લીસી અંતકોષ રજા દ્વારા નિર્માણ પામતું લિપિડ એ કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે. કોના, કોષરસ પટલ, કોષની આજુબાજુ આવેલી પટલ, એક આવરણ જેને આપણે કોષરસ પટલ કહીએ. તો કણિકામય અંતકોષ રજા દ્વારા નિર્માણ પામતા પ્રોટીન અને લીસી અંતકોષ રજા દ્વારા નિર્માણ પામતા લિપિડ એ કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે અને આ ક્રિયાને પટલના જૈવસંશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે, તમને એક માર્ક્સમાં પ્રશ્ન પૂછે કે પટલનું જૈવસંશ્લેષણ એટલે શું, તો કણિકામય અંતકોષ રજા એના દ્વારા નિર્માણ પામતું પ્રોટીન અને લીસી અંતકોષ રજા એના દ્વારા નિર્માણ પામતું લિપિડ એ કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે. આ ક્રિયા પટલના જૈવસંશ્લેષણ તરીકે ઓળખાય છે. બરોબર છે, તો અહીંયા પટલનું જૈવસંશ્લેષણ, રિબોસોમ બંને અંતકોષ રજાના મુદ્દા છે. બંને વિશે આપણે સમજ્યા, અંતકોષ રજાના આપણે કાર્યો વિશે પણ આપણે સમજ્યા. બરોબર છે, પેજ નંબર 63-64 ઉપર આ થિયરી તમને આપેલી છે. આખી અંતકોષ રજાની થિયરી પાઠ્યપુસ્તકમાંથી વાંચી લેજો. ખ્યાલ ના આવે તો તમારી પાસે વિડીયો છે, એને સ્ટોપ કરી પોઝ કરીને પણ તમે સમજી શકો છો. બરોબર, ઓકે. તો હવે પછી આપણે આના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી લઈએ. બરોબર છે, જો મિત્રો, હવે અંતકોષ રચનાના આપણે પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો આ જે પ્રશ્નો છે એ તમારા હોમવર્કના પ્રશ્નો છે. બરોબર છે, હોમવર્કની અંદર છે, પણ હું અહીંયા મૌખિક ચર્ચા કરી દઉં છું, પછી તમારે ચોપડાની અંદર જાતે લખવાના છે. બરોબર, પ્રશ્ન લખીને એના તમારે જવાબો લખવાના છે. તો અહીંયા પ્રશ્ન પહેલો છે કે કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે દ્રવ્યોના વહન માર્ગ તરીકેનું કાર્ય કોણ કરે છે. તો આપણે હમણાં થોડીક વાર પહેલા જ આપણે પહેલું કાર્ય જોયું હતું કે કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે દ્રવ્યના વહન માર્ગ તરીકેનું કાર્ય અંતકોષરસ જાળ કરે છે. તો અહીંયા
वहन मार्ग तरीके नु काम कोण करे छे तो अंतःकोष रस जाल। बीजो प्रश्न, कोष ना अगत्यना कार्य माटे प्रोटीन अने लिपिड नु निर्माण कोण करे छे? तो कोष ना अगत्यना कार्य माटे प्रोटीन अने लिपिड नु निर्माण नु कार्य ए पण अंतःकोष रस जाल करे छे, बराबर छे। ત્રીજો પ્રશ્ન, જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે બંધારણીય સપાટી કોણ પૂરી પાડે છે? તો એની અંદર પણ જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે બંધારણીય સપાટી અંતઃકોષરસ જાળ પૂરી પાડે છે, બરોબર છે। ચોથો પ્રશ્ન, બધા સક્રિય કોષોમાં આવેલી અંગિકા કઈ છે? તો રિબોસોમ। રિબોસોમ એ બધા સક્રિય કોષોની અંદર આવેલી અંગિકા છે, બરોબર છે। પાંચમો પ્રશ્ન છે, રિબોસોમ નું કાર્ય શું છે? તો હમણાં થોડીક વાર પહેલા જ વાત કરી કે રિબોસોમ નું કાર્ય એ પ્રોટીન સંશ્લેષણ માટેનું સ્થાન ધરાવે છે, બરોબર છે। તો એ રિબોસોમ નું કાર્ય શું છે? પ્રોટીન સંશ્લેષણ માટેનું સ્થાન ધરાવે છે, બરોબર છે। છઠ્ઠું, આદિકોષ કેન્દ્રિકોષ અને સુકોષ કેન્દ્રિકોષ બંનેમાં જોવા મળતી અંગિકા કઈ? તો એ પણ અંતઃકોષરસ જાળ, બરોબર। એ આદિકોષ કેન્દ્રિકોષ અને સુકોષ કેન્દ્રિકોષ બંનેમાં જોવા મળે છે, બરોબર છે। તો અહીંયા 6 પ્રશ્નો છે, એ 6 પ્રશ્નો તમારા હોમવર્ક ની અંદર છે, બરોબર। પ્રશ્ન લખીને એના જવાબો લખવાના છે, બરોબર છે। ઓકે, તો આપણે અંતઃકોષરસ જાળ વાળી થિયરી આખી અહીંયા પૂરી થઈ, બરોબર છે। વિડિયો ખ્યાલ ના આવે તો અગાઉનું લેક્ચર ને આ લેક્ચર બંને લેક્ચર ની અંદર અંતઃકોષરસ જાળ વિશેના બંને લેક્ચર છે। અગાઉનું લેક્ચર એ અંતઃકોષરસ જાળ સ્થાન રચના અને એના બે પ્રકાર વિશે હતું, અને આ લેક્ચર એ અંતઃકોષરસ જાળના કાર્યો, રિબોસોમ અને પટલનું જૈવ સંશ્લેષણ એના માટેનું છે। બંને લેક્ચરને તમે જોઈ લેજો, સાથે પાઠ્યપુસ્તકના 63-64 નંબર પેજ ઉપર આપેલું છે, એ વાંચી લેજો થિયરી, બરોબર છે। અને આના પછીના આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે નવા મુદ્દા સાથે મળીશું। થેન્ક યુ।